हेलो फ्रेंड्स, वेलकम बैक टू द नेक्स्ट लेक्चर। આપણે આગળના લેક્ચરમાં જે એક સંકલનના પ્રયોગ વિશે અભ્યાસ કર્યો તો એક કંડી આગળ એના વિશે થોડી પહેલા ફરીથી ચર્ચા કરી લઈએ અને ખાસ કરીને સૌથી ઇમ્પોર્ટન્ટ જે વિમાં પણ પૂછાય છે કે જે મેન્ડલના એક સંકલનના પ્રયોગ જે છે નું તારણ, આપણે તારણ દ્વારા એને કયા કયા નિયમો આપેલા છે અને નિયમો કરતા ખાસ કરીને નિયમો શું કહેવા માંગે છે એની સમજણ જે છે શું છે એના આધારે રિલેટેડ પેલા ક્વેશ્ચન જે પૂછાય છે। એટલે આપણે સૌથી પહેલા રિવિઝન કરી લઈએ આગળ જે ભણા નીતિ ફરીથી કે મેન્ડલ એક સંકલન પ્રયોગ જે કર્યો હતો એ પ્રયોગ શું હતો અને એનું તારણ શું મળ્યું, બરાબર, સોરી એનું પરિણામ શું મળ્યું, એના પરથી આપણે પછી તારણ ચર્ચા કરી। તો આગળના લેક્ચરમાં જે હતું એની ફરીથી પાછું દર્શાવ્યું છે એટલે તમારે ફરીથી લખવાનું નથી, આના સિવાય હું જેવું બોર્ડ પરમાં લખું છું એ તમારે કન્ટિન્યુ આગળ લખતું રહેવાનું છે। એટલે ફરીથી ખાલી ચાર જે છે આપણે ફરીથી સમજી લઈએ। તો આગળ કીધું પ્રમાણે પિતૃ પેઢી તરીકે એને બે છોડ લીધા હતા, શુદ્ધ ઊંચો છોડ, શુદ્ધ નીચો છોડ, એટલે કે સંજ્ઞા શુદ્ધ ને આધારે થશે કે બંને કેપિટલ ટી જૂનીનો ધરાવતો હોય અથવા તો બંને સ્મોલ ટી જૂની ધરાવતો, મતલબ કે એના પિતૃ જે છે એ બંને સમયુગ્મી હતા। એમાં પરફલન કરાયું એટલે પ્રથમ પેઢી જે છે એના તરીકે પ્રાપ્ત થયા બધા છોડ, પણ આ બધા છોડ જે છે જે કેપિટલ ટી અને સ્મોલ ટી જૂની બંધારણ ધરાવે છે, મતલબ આનો અર્થ શું થયો, એક કેપિટલ ટી એક પિતૃમાંથી મેળવશે, બીજો સ્મોલ ટી જે છે બીજા પિતૃમાંથી મળાવશે, એટલે એના લીધે જે છોડ જે નિર્માણ થયો એ છોડ જે છે એ છોડ હતા બધા ઊંચા દેખાવ, પણ એનું જનીન બંધારણ જે છે એ સમયુગ્મી ન હતું, કેવું હતું, વિષમયુગ્મી। આપણે એને દર્શાવી શકીએ અહીંયા કે જે પ્રથમ જે શુદ્ધ ઊંચો છોડ હતો એ સમયુગ્મી ઊંચો છોડ હતો, આ કેવું કહેવાય, વિષમયુગ્મી। એટલે કે મેન્ડલ જે છે એના પ્રયોગમાં એક સંગણમાં F1 પેઢીના બધા જ છોડ કેવા ગણાય, વિષમયુગ્મી, કારણ કે એમાં બંને જનીનો સમાન નથી। આવા વિષમયુગ્મી છોડનું સ્વફલન કરાવવામાં આવે, બરાબર, વિષમયુગ્મી છોડનું સ્વફલન કરાવવામાં આવે તો એના દ્વારા ટોટલ બે પ્રકારના છોડ પ્રાપ્ત થયા, એમાં 75% જે છે, બરાબર, 75% છોડ ઊંચા હતા, 25% છોડ જે છે નીચા હતા। ઊંચા અને નીચા છોડ જે છે એનું જનીન બંધારણ, મતલબ કે જનીન બંધારણ સમજવા માટે આપણે ટૂંકમાં ચર્ચા કરેલી હતી કે એ પદ્ધતિનું નામ છે પ્યુનેટ સ્ક્વેર પદ્ધતિ। એટલે કે પ્યુનેટ સ્ક્વેર પદ્ધતિના આધારે તમને પૂછે કે પ્યુનેટ સ્ક્વેર પદ્ધતિ જે છે એ કયા વૈજ્ઞાનિકે આપેલી છે, તો નામ પરથી ખ્યાલ આવી જાય સી પ્યુનેટ નામના વૈજ્ઞાનિકે પદ્ધતિ આપેલી છે, એના દ્વારા આપણે શું સમજી શકીએ, તો પ્યુનેટ સ્ક્વેર પદ્ધતિ જે છે એનો ઉપયોગ શું થાય, તો કે એના આધારે આપણે કોઈ પણ જનીન પ્રકાર હોય, બરાબર, કોઈ પણ લક્ષણના જનીન જે છે એની માહિતી મેળવી શકીએ, એમાં જનીન બંધારણ કયું છે, બરાબર, કઈ રીતે વારસામાં ઉતરે છે એના વિશે આપણે માહિતી મેળવી શકીએ, બરાબર। હવે પ્યુનેટ સ્ક્વેર પદ્ધતિના આધારે આપણે એના પરિણામ જે છે એની ચર્ચા કરીએ, તો પરિણામમાં આગળ જોઈ પ્રમાણે ફરીથી આ પરિણામની જ આપણે આગળ જે છે ચર્ચા કરવાના છે લેક્ચરમાં। તો પરિણામમાં બે પ્રકારના પરિણામ મળે, જેમાં પહેલો પરિણામ છે જનીન પ્રકાર એટલે કે જીનોટાઈપ। જીનોટાઈપ આપણને દેખાય નહીં, છોડ જે છે બહારથી ઊંચો છે કે નીચો છે તો ખબર પડી જાય, બરાબર, પણ એની અંદર જનીનો ક્યાં છે આમાં તમે જુઓ તો ખ્યાલ આવશે, ઊંચા છોડ બે પ્રકારના હોય, ઊંચા છોડમાં બંને કેપિટલ ટી જો સંજ્ઞા હોય તો સમયુગ્મી ઊંચો છોડ કહેવાય, અને જો એમાં કેપિટલ અને સ્મોલ ટી જનીન બંધારણ આવતું હોય તો એ વિષમયુગ્મી ઊંચો છોડ કહેવાય। આ સમયુગ્મી વિષમયુગ્મી આ બે પ્રકાર ઊંચા છોડમાં આવે અને નીચો છોડ તો સમયુગ્મી છે। આ ત્રણેયનું પરિણામ જોઈએ તો પરિણામના આધારે ખ્યાલ કે જનીન પ્રકાર 1:2:1 મળે, 1:2:1 એટલે શું થશે, 25%, 50% અને 25%, કારણ કે ભાગ્યા 4 કરવાના છે, ટોટલ 4 જે છે એમાંનું 1, 4માંથી 2 અને 4માંથી 1, એ રીતે પરિણામ મળે જનીન પ્રકાર। બીજું પરિણામ મળે સ્વરૂપ પ્રકાર અથવા ફિનોટાઈપ, એટલે કે છોડ જે છે જે બહારથી દેખાય છે એનું પરિણામ શું હતું, તો દાખલા તરીકે 1000 જેટલા છોડ હોય તો 1000માંથી 75% છોડ જે છે ઊંચા મળે, એટલે પરિણામ થશે 3:1, 3 છોડ ઊંચા મળે છે, 1 છોડ જે છે નીચો મળે છે, આ બે પરિણામ મળ્યા। હવે આ બે પરિણામ જે છે મળવાનું કારણ શું, એ કારણની આપણે આજે ચર્ચા કરવાના છે, કારણ જે છે નામ આપ્યું મેન્ડલે મેન્ડલના એક સંકલનના પ્રયોગના તારણ, આ તારણનું બીજું નામ છે મેન્ડલના આનુવંશિકતાના નિયમ, બરાબર, મેન્ડલે સૌથી પહેલા અગત્યના બે નિયમો જે છે રજૂ કર્યા પ્રયોગના આધારે, પ્રયોગના તારણો જે છે કયા કયા છે, તો જો સૌથી પહેલા મેન્ડલના આનુવંશિકતાના નિયમો અથવા સિદ્ધાંતો, તેમાં મુખ્ય બે નિયમો છે, મેન્ડલે જે છે આ પ્રયોગને આધારે બે નિયમો રજૂ કર્યા, એમાંના બે નિયમોમાંથી પહેલો નિયમ છે પ્રભુતાનો નિયમ અને બીજો નિયમ છે વિશ્લેષણનો નિયમ અથવા એનું બીજું નામ છે જનનકોષ
કે જન્યુઓની શુદ્ધતાનો નિયમ. એટલે આ બે નિયમો વિશે આપણે ભણવાનું છે આજે, કે આ બંને નિયમો શું કહેવા માંગે છે અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આનો અર્થ જે છે ખાસ ધ્યાનમાં રાખવાનો. તો સૌથી પહેલા આનુવંશિકતાના નિયમો કયા કયા છે, તો બે નિયમ છે. એક છે પ્રભુતાનો નિયમ, બરાબર, જે ડોમિનન્સી જે છે શું કહેવાય એ, અને વિશ્લેષણનો નિયમ, બરાબર, અથવા એનું બીજું નામ છે જનનકોષની અથવા જન્યુઓની શુદ્ધતાનો નિયમ. બે નિયમ શું કહેવા માંગે છે, એમાં સૌથી પહેલો જે છે એના વિશે ચર્ચા કરીએ. પ્રભુતાનો નિયમ જે છે એમાં શબ્દ પહેલા સમજી લે, પ્રભુતા એટલે શું, તો કે પ્રભુત્વ. પ્રભુત્વનો મતલબ શું થાય, તો કે જ્યારે આપણી પાસે એક કરતા વધારે બે ઓપ્શન અવેલેબલ હોય, બરાબર, બે ઓપ્શન હોય, બે ઓપ્શનમાંથી એક જે છે એ બધું વધારે પ્રભુત્વ ધરાવતું હોય અને બીજું એના કરતા ઓછું પ્રભુત્વ ધરાવતું હોય, બરાબર, તો એ જે પ્રભુત્વ જે છે એના આધારે શબ્દ આવ્યો પ્રભુતા, ડોમિનન્સી. ડોમિનન્સી જે છે એનો મતલબ શું છે, જો તો સૌથી પહેલું કે આ બધા ભાગ જે છે એમાં પ્રભુતાનો નિયમ લાગુ પડે છે. આખો ચાર્ટ જે છે સાથે જોતો જવાનો છે, એના આધારે આપણે નિયમો જે સમજતા જવાના છે. જો નિયમ શું કહેવા માંગે છે, કે પહેલી બાબત તો બધામાં કોમન શું છે, તો કે દરેકે દરેક છોડ જે છે એના તમે જનીન બંધારણ જોશો તો જનીન બંધારણમાં ખ્યાલ આવે છે, બધા જનીન બંધારણમાં જનીનો જોડમાં છે, કારણ કે કેપિટલ ટી છે, બે સ્મોલ ટી છે, અથવા તો કેપિટલ અને સ્મોલ ટી. વા, જનીનની જોડ કેટલી છે, બે છે. એટલે સૌથી પહેલો એમાં પોઈન્ટ આવશે પ્રભુતાનો નિયમ જે છે એમાં કોઈ લક્ષણ માટે જવાબદાર કારક, જેને શબ્દ આપ્યો એલએલ, ની જોડ હોય છે. સૌથી પહેલો મુદ્દો મેન્ડલ એવું કીધું કે કોઈ પણ લક્ષણ જે છે એનું નિયમન કરવા માટે એમાં એક જનીનની જોડ આવે, જનીન શબ્દ વાપરી અથવા કારક વાપરી, કારણ કે મેન્ડલે જે કારક શબ્દ કીધો હતો એને જ આપણે આગળ જઈને એને જનીન શબ્દ આપ્યો, કારણ કે એ જનીન હતું, બરાબર. એટલે સૌથી પહેલો મુદ્દો કે કોઈ પણ લક્ષણ માટે જવાબદાર કારકની જોડ હોય છે, એમાં કારકની જોડ જે છે આવેલી હોય. કારકની જોડ દ્વારા જે તે લક્ષણનું નિયમન થાય છે, જે તે લક્ષણનું નિયમન મતલબ કયું લક્ષણ કેવી રીતે પ્રદર્શિત કરવું, કયું લક્ષણ જે છે ઉત્પન્ન કરવું, કયું ન થવા દેવું, એનું નિયમન કોણ કરે છે, તો કે એમાં આવેલ કારકની જોડ. હવે કારકની જોડ છે તો એ જોડમાં બે ઓપ્શન છે, એ જોડ સંયુગ્મી પણ હોઈ શકે અને વિષમયુગ્મી પણ હોઈ શકે. એટલે એના પછીનો સૌથી અગત્યનો મુદ્દો, કોઈ એક લક્ષણ માટે જો કોઈ સજીવ વિષમયુગ્મી જનીન પ્રકાર ધરાવતો હોય ત્યારે જો આટલી સમજી લે, કોઈ એક લક્ષણ એમાં જનીન કેટલા હોય, તો કે બે, બે જનીન હોય એટલે એને બે ઓપ્શન છે, જો કા બંને સમાન હોય તો સમયુગ્મી, કા બંને જુદા હોય તો વિષમયુગ્મી. જનીનની જોડ પ્રમાણે કોઈ પણ લક્ષણ સમયુગ્મી અથવા વિષમયુગ્મી હોઈ શકે. હવે બંને સમાન હોય તો વાંધો નથી, જો દાખલા તરીકે બે કેપિટલ ટી છે, તો કેપિટલ ટી શું છે, તો કે ઊંચાઈ માટેનું લક્ષણ છે, બે ઊંચાઈ માટેના છે એટલે સપાઈ છે, છોડ ઊંચો થવાનો છે તો સમજી શકાય. બંને સ્મોલ ટી છે એટલે નીચો જે છે છોડ માટે જવાબદાર જનીન કયો છે, સ્મોલ ટી. હવે બે સ્મોલ ટી હોય એટલે છોડ નીચો થવાનો છે, પણ પ્રશ્ન શું છે, જો તો કે આમાં એક કેપિટલ ટી છે અને સ્મોલ ટી છે, તો કેમ એનો છોડ માત્ર ઊંચો જ દેખાય, એમાં જનીનો તો બે ના છે, કેપિટલ ટી જે છે એ જનીન ઊંચા છોડનું છે અને સ્મોલ ટી જે છે નીચા છોડનું જનીન છે, તો જ્યારે કોઈ પણ એક લક્ષણ માટે એમાં જવાબદાર જનીનો બે હોય, લક્ષણ માટે બે અલગ અલગ જન્યુ આવેલા હોય અથવા અલગ અલગ કારકો આવેલા હોય, આ બે કારકમાંથી એક જ પોતાની અભિવ્યક્તિ દર્શાવે, એટલે આગળ પોઈન્ટ જે છે થશે, જ્યારે સજીવ વિષમયુગ્મી જનીન પ્રકાર ધરાવતો હોય ત્યારે બે માંથી કોઈ એક જ
कारक अथवा जमीन अभिव्यक्ति दर्शावे छे जारे बीजो अव्यक्त रहे छे। એટલે સૌથી પહેલો નિયમ પ્રભુતાનો નિયમ એને શું કીધો કે બે અલગ અલગ જ્યારે જનીનો હોય બે અલગ અલગ કારકો હોય એ બેમાંથી એક જ અભિવ્યક્તિ દર્શાવે બેમાંથી એક જ પોતાની અસર દર્શાવે છે। આવું મેન્ડલે કીધું કે જ્યારે બે અલગ અલગ જુદા જુદા જનીન હાજર હશે ત્યારે બેની અસર નહીં દેખાય બરાબર બેમાંથી એકની જ અસર દેખાશે અને જેની અસર દેખાય છે એ અસર દેખાડતા જનીનને નામ આપ્યું પ્રભાવી જનીન બરાબર જેની અસર નથી દેખાતી એને નામ આપ્યું પ્રછન્ન જનીન। એટલે યાદ કરો આપણે આગળ સૌથી પહેલા સાત લક્ષણો લીધા હતા માં સાત લક્ષણોમાં ઓપ્શન લીધા હતા કાટલા પ્રભાવી છે લક્ષણ આટલા પ્રછન્ન છે મતલબ જે અભિવ્યક્તિ વધુ દર્શાવે છે એ બધા પ્રભાવી જનીન છે જે અભિવ્યક્ત નથી થતા બીજાની હાજરીમાં એને કહેવાય પ્રછન્ન। એટલે આમાંનામાં જે છે બે શબ્દો ઉમેરા છે જે અભિવ્યક્તિ દર્શાવે એને નામ આપ્યું પ્રભાવી જનીન અને બીજું કે જે અવ્યક્ત રહે છે એને નામ આપ્યું પ્રછન્ન જનીન। ક્યારે તો કે જ્યારે બે સાથે હોય ત્યારે બરાબર વિષમયુગ્મી જનીન પ્રકાર હોય ત્યારે। એટલે ઉદાહરણ તરીકે આમાં કેપિટલ ટી અને સ્મોલ ટી આવું જનીન બંધન હોય ઈ સંદર્ભમાં બે જનીન બંધન જ્યારે હાજર હોય કેપિટલ અને સ્મોલ ટી ત્યારે આ બેમાંથી એક જ જનીન પોતાની અભિવ્યક્તિ દર્શાવે છે કયું જો કેપિટલ ટી। એટલે કેપિટલ ટી કેવું કહેવાશે પ્રભાવી જનીન જ્યારે એની હાજરીમાં સ્મોલ ટી ની કોઈ અસર થાય નહીં એટલે સ્મોલ ટી જે છે કેવું થશે પ્રછન્ન જનીન બરાબર। પણ યાદ શું રાખવાનું છે જ્યારે બે એક સાથે હોય ત્યારે બે સાથે હોય ત્યારે મિશ્ર થયા વગર આ જો તમે એ જોઈને ખ્યાલ આવશે બધા છોડ ઊંચા મળ્યા તેનું જનીન બંધારણ શું હતું જો કે કેપિટલ ટી અને સ્મોલ ટી આ કેપિટલ ટી અને સ્મોલ ટી બંને ભાગ જે છે એમાંથી કેપિટલ ટી પોતાની અસર દર્શાવે એટલે છોડ જે છે ઊંચો જોવા મળે છે સ્મોલ ટી ની કોઈ અસર જોવા મળી નહીં। એનો અર્થ શું થાય કે સ્મોલ ટી ની સરખામણીમાં કેપિટલ ટી નું પ્રભુત્વ વધારે છે સ્મોલ ટી જે છે એની સરખામણીમાં કેપિટલ ટી નું પ્રભુત્વ વધારે છે એટલે આ પ્રભુત્વના લીધે જે છે એને નામ આપ્યું પ્રભુતાનો નિયમ। એટલે યાદ રાખવાનું છે બે જુદા જુદા જનીન સાથે હોય ત્યારે બેમાંથી એકનું જ પ્રભુત્વ વધારે હોય આવું મેન્ડલે કીધું અને જેનું પ્રભુત્વ વધારે હોય એને પ્રભાવી જનીન નામ આપ્યું જેનું પ્રભુત્વ ઓછું હોય એને પ્રછન્ન જનીન તરીકે નામ આપ્યું। આ નિયમ જે છે એને પ્રભુતાનો નિયમ તરીકે ઓળખી શકાય। હવે બીજી બાબત કે પ્રભુતાનો નિયમ ક્યાં ક્યાં લાગુ પડે છે પ્રભુતાનો નિયમ જે છે એ કઈ કઈ જગ્યાએ વાપરી શકાય જો દાખલા તરીકે પીપીડી છે માં પ્રભુતાનો નિયમ લાગુ પડે આ બંને ભાગ જે છે માં નિયમ લાગુ પડી શકાય છે। બીજું તો કે બધા છોડ જે છે ઊંચા છે આમાં પણ પ્રભુતાનો નિયમ જે છે લાગુ પડી શકે છે। પછી F2 પેઢી તો કે F2 પેઢી વાળા ભાગ જે છે એમાં બંને ભાગ જે છે એમાં આનું સ્વફલન કરવા દેવામાં આવે છે ત્યારે દરેકે દરેક છોડમાં જ્યાં જ્યાં કેપિટલ ટી હશે એની અસર દેખાશે બીજા જે છે એની અસર દેખાતી નથી એટલે પ્રભુતાનો નિયમ જે છે એ આ બધી પેઢીમાં લાગુ પડી શકાય પણ બધે આવું લાગુ પડતું નથી। આપણે આગળના પછીના ટોપિકમાં ભણશું કે પ્રભુતાના નિયમ જે છે એમાં બે અપવાદ છે અપૂર્ણ પ્રભુતા અને સ્વપ્રભાવિતા આ બે ટોપિક એવા છે કે જેમાં મેન્ડલનો પ્રભુતાનો નિયમ ખોટો પડે છે મતલબ કે દર વખતે આવો હોય એવું જરૂરી નથી બરાબર એના અપવાદ છે આપણે આગળ અભ્યાસ કરશું બરાબર। હવે એના પછીનો બીજો મુદ્દો જો પ્રભુતાનો નિયમ જે છે એનો મતલબ બે માંથી એકનું પ્રભુત્વ હોય જેનું પ્રભુત્વ હોય એને પ્રભાવી જનીન કહેવાય જેનું પ્રભુત્વ નથી હોતું એને પ્રછન્ન જનીન કહેવાય। નેક્સ્ટ વિશ્લેષણનો નિયમ અથવા જનન કોષની શુદ્ધતાનો નિયમ બરાબર આ ભાગ પરથી લાગુ પડે છે। બીજો ભાગ કે F1 પેઢીમાં કેપિટલ ટી અને સ્મોલ ટી બે જનીનો હાજર હતા પણ એમાંથી અસર દેખાતી હતી માત્ર કેપિટલ ટી પણ એની પછીની પેઢીમાં જો કીધું હતું છોડ ઊંચા છે એમાંથી નીચો છોડ આવ્યો ક્યાંથી ઊંચા છોડનું સંકળણ કર્યું તેમાં નીચો છોડ ક્યાંથી આવ્યો એ શું કામ આવ્યો કારણ કે એનામાં એક સ્મોલ ટી જનીન હાજર હતું સ્મોલ ટી જનીન જો ભેગું થાય બે પિતૃમાંથી તો એ જે છે છોડ નીચો બની શકે બરાબર આવું સમજાવવા માટે બીજો નિયમ જરૂરી હતો
એટલે એના પછી બીજો નિયમ જે છે જોઈએ જો એનું નામ છે વિશ્લેષણ નિયમ અહીંયા દર્શાવ્યો વિશ્લેષણનો નિયમ વિશ્લેષણનો નિયમ જે છે શું દર્શાવે જો કે જ્યારે કોઈ પણ સજીવમાં એક લક્ષણ માટે બે ભિન્ન જનીનો અથવા કારક હાજર હોય ત્યારે બંને મિશ્ર થયા વગર પછીની પેઢીમાં જન્યુ તરીકે મુક્ત થાય છે અથવા વિશ્લેષણ પામે છે. જો ખાસ સમજવાનું શું છે, પહેલી બાબત તો કે અહીંયા ધ્યાન રાખજો, જો બધા છોડ ઊંચા છે, બધા છોડ ઊંચામાં કેપિટલ ટી છે અને સ્મોલ ટી છે, અસર કોની દેખાતી દેખાય કેપિટલ ટી, એટલે છોડ મેળો ઊંચો, પણ ઊંચા છોડમાં એના જનીન તો હાજર છે સ્મોલ ટી કે. હવે આ છોડ જ્યારે એની પછીની પેઢી નિર્માણ કરશે, એની પછીની પેઢી એટલે એના મેના કોષો બનાવવા પડશે, લિંગી કોષો. જો નર છોડ હોય તો નર જન્યુ બનાવશે, માદા છોડ હોય તો માદા જન્યુ બનાવે. જન્યુ નિર્માણ કરતી વખતે એનામાં જે લક્ષણ અભિવ્યક્ત થતું હોય એ તો એની પછીની પેઢીમાં જાય, પણ જે જનીન એનામાં અભિવ્યક્ત ન થતું હોય એ પણ જુદું પડી શકે. બરાબર, આ બે સ્વતંત્ર જુદા પડે. એટલે અહીંયા જો તો ખ્યાલ આવશે કે આપણે બે કેપિટલ ટી સ્મોલ ટી હતી ત્યારે સામ સામે બે જે છે જન્યુ જુદા પડ્યા, ખાલી કેપિટલ ટી નહોતા લીધા, ભલે છોડ ઊંચો હતો પણ એના જન્યુ બે જુદા પડ્યા. બે જન્યુ જુદા પડે તો જ એમાં બે સ્મોલ ટી ભેગા થાય અને નીચો છોડ જે છે સ્વતંત્ર નિર્માણ પામી શકે. એટલે અર્થ શું થશે, જો તો દાખલા તરીકે સમયુગ્મી પિતૃ હોય, સમયુગ્મી પિતૃ તરીકે આમ ઉદાહરણ લઈએ, બે કેપિટલ ટી એમાં બે જનીનો જે છે સરખા છે, તેના જન્યુ બે કયા હશે, તો એના બંને જન્યુઓ બે કેપિટલ ટી વાળા હશે, એટલે કે જન્યુ બંને સમાન. પહેલું, જો કોઈ પણ પિતૃ પેઢી સમયુગ્મી હોય લક્ષણની બાબતમાં તો એના બે જન્યુ અર્ધીકરણ દ્વારા એના લિંગી કોષો બનશે, બે સમાન બનશે. પણ જો કોઈ પણ પિતૃ વિષમયુગ્મી હોય, દાખલા તરીકે વિષમયુગ્મી પિતૃ હોય, ઉદાહરણ તરીકે કેપિટલ ટી અને સ્મોલ ટી, એની અંદર બંને જનીનો જુદા જુદા હોય, તો એનામાંથી નિર્માણ થતા જન્યુઓ કેપિટલ ટી હશે અને સાથે સ્મોલ ટી પણ હશે, એટલે બંને જન્યુ જુદા. આ જે બંને જન્યુ જુદા પડવાની બાબત, એને નામ આપણે વિશ્લેષણનો નિયમ. એટલે એનો મતલબ શું થયો કે બંને જન્યુ જે છે એ સમાન ક્યારે હોય, કે સમયુગ્મી પિતૃ હોય તેના બે જન્યુ સમાન હશે. બરાબર, અને બંને જે છે એમાં વિષમયુગ્મી પિતૃ હોય તો બે ના જન્યુ જે છે જુદા જુદા હશે. જન્યુ તો કોઈ પણ એની બાબતમાં શુદ્ધ જ હોય. બરાબર, જો આ જે છે પિતૃ છે, પિતૃમાં બે કેપિટલ ટી હોય તો એ ઊંચો છોડ છે, કેપિટલ ટી અને સ્મોલ ટી હોય તો એ ઊંચો છોડ છે. ફરક શું છે, સમયુગ્મી ઊંચો છોડ કહેવાય અને વિષમયુગ્મી ઊંચો છોડ કહેવાય, પણ એના જન્યુઓ જે છે એ કેપિટલ ટી ધરાવતો છે જનીન, તો એ શુદ્ધ જે છે ઊંચા છોડ માટેનું લક્ષણ લઈ જશે, અને જો એમાંથી સ્મોલ ટી વારસામાં જશે, સ્મોલ ટી જે છે એ નીચા છોડ માટેનું જનીન વારસામાં લઈ જશે. એટલે અર્થ શું છે, જો છોડ ભલે ઊંચો હોય પણ એમાંથી જો એનું જન્યુ છે જનીન એ સ્મોલ ટી વારસામાં જાય તો એ નીચા લક્ષણ માટેનું જ લક્ષણ વારસામાં લઈને જશે. એટલે બહુ સિમ્પલ અર્થ છે, બહુ સાદી ભાષામાં સમજ માટે. દાખલા તરીકે મનુષ્ય જે છે એમાં નર જાતિ છે, તો નર જાતિના જન્યુ કહેવાય શુક્રકોષો. નર જાતિમાં જે લક્ષણ દેખાતા હોય એ લક્ષણોના જ શુક્રકોષોના પછીની પેઢીમાં વારસામાં જાય એવું જરૂરી નથી. જે લક્ષણ એનામાં નથી દેખાતા, જે પ્રચ્છન્ન સ્વરૂપે રહેલા છે, એ બધા લક્ષણ જે છે મુક્ત થાય ને એ પછીની પેઢીમાં વારસામાં જઈ શકે. પ્રભાવી જનીનો વારસામાં જાય એમ પ્રચ્છન્ન પણ વારસામાં જઈ શકે. અને એ જ રીતે બીજી બાજુ માદા જાતિ છે, તો માદા જાતિના જન્મ કહેવાય અંડકોષ.
માદા જાતિમાં જે અંડકોષ બને એ અંડકોષમાં એનામાં જે લક્ષણ દેખાતા હોય તો એના વારસામાં લઈ જાય, જે લક્ષણ એના વારસામાં જાય છે એ એનામાં ન દેખાતા એવા પણ હોય શકે। હવે માતા-પિતા બેયમાંથી જે જન્યુ જશે વારસામાં એ બંને જન્યુનો પ્રકાર ભેગો થઈ અને એની પછીની પેઢી નક્કી કરશે કે કેવા પ્રકારના લક્ષણો લઈને આવે છે। એટલે આના પરથી સમયુગ્મી પિતૃ હોય કે વિષમયુગ્મી પિતૃ બરાબર, પણ એના જન્યુઓ તો હંમેશા શુદ્ધ જ હોય, જન્યુમાં ક્યારે બે પ્રકાર ન આવે, એમાં આવું પણ હોય શકે અને બીજું પણ હોય શકે। એટલે આના પરથી જે છે શબ્દ આવ્યો જન્યુઓ હંમેશા, યાદ રાખજો જન્યુઓ હંમેશા લક્ષણની બાબતમાં શુદ્ધ જ હોય છે, એમાં કોઈ ઓપ્શન નથી હોતો। કાંઈ જન્યુ છે એ ઊંચા માટેનું હશે અને કાંઈ જન્યુ નીચા માટેનું હશે, એમાં બે ઓપ્શનમાંથી એક જ લાગુ પડતો હશે। અને આ જન્યુ હંમેશા શુદ્ધ જ હોવાના લીધે આ જે નિયમ છે વિશ્લેષણનો નિયમ એને નામ આપ્યું એને જનન કોષની શુદ્ધતાનો નિયમ। બરાબર, એટલે વિશ્લેષણ થવું એટલે શું, જુદા પડો કોઈ પણ પેઢી જે છે એમાં જે જનીન એના લક્ષણ દેખાડતી હોય એ જ વારસામાં આપે એવું જરૂરી નથી, એનામાં એવા લક્ષણ હાજર છે કે જે પ્રચ્છન્ન સ્વરૂપે છે એ પણ એની પછીની પેઢીમાં વારસા મળે। એનું પ્રૂફ શું છે, એ પ્રૂફ છે અહીંયા જો છોડ બધા ઊંચા હતા તો એનામાં એક નીચો છોડ જોવા મળ્યો। શું કામ, નીચો છોડ ઉત્પન્ન થવાનું કારણ શું કે બે બાજુના ઊંચા છોડમાંથી એક એક જન્યુ એવું નિર્માણ થયું સ્મોલ ટી, જે બંને ભેગા થાય અને બે સ્મોલ ટી ભેગા થાય એટલે એનું જે છે લક્ષણ થશે નીચા છોડ તરીકે। એટલે આવી રીતે જન્યુ જુદા પડવાની પ્રક્રિયાને નામ આપણે વિશ્લેષણનો નિયમ। એટલે પહેલી જે પેઢી જે છે અહીંથી સુધી આવરી પ્રભુતાનો નિયમ લાગુ પડે છે અને આ બીજો ભાગ જે છે એ વિશ્લેષણનો નિયમ જે છે દર્શાવે છે। વિશ્લેષણનો નિયમ અને બીજે જે આગળ પ્રભુતાનો નિયમ આ બંને નિયમોને સામૂહિક રીતે આપણે ઓળખીએ છીએ મેન્ડલના આનુવંશિકતાના સિદ્ધાંતો અથવા નિયમ। બરાબર, અને આની સાથે જ તમારે નેક્સ્ટ પોઈન્ટ વચ્ચે ટોપિક છે ટેસ્ટ ક્રોસ, એટલે કે કસોટી સંકરણ, કોઈ પણ જાતિ જે છે એ છોડ માટે સમયુગ્મી છે કે વિષમયુગ્મી, એનું જનીન બંધારણ સમયુગ્મી ધરાવે છે કે વિષમયુગ્મી કેમ નક્કી થાય, એ નક્કી કરવા માટે પદ્ધતિ એક નાનો પેરેગ્રાફ છે એ છે કસોટી સંકરણ। બરાબર, એ આપણે આના પછીના લેક્ચરમાં જોશું, તમારે ટેક્સ્ટ બુકમાં લાઈન ટુ લાઈન નીચે રીડ કરી લેવાનું છે, એમાં બધા જેવું જે બોલ્યું છે બધું ડિસ્ક્રિપ્ટિવ બહુ વધારે આપેલું છે। એટલે આપણે ભણ્યા છે અત્યાર સુધીમાં એક સંકરણનો પ્રયોગ, એક સંકરણના પ્રયોગના આધારે જે છે એના પ્યુનેટ સ્ક્વેર પદ્ધતિ અને પ્યુનેટ સ્ક્વેર પદ્ધતિના પછીના ભાગમાં એના સાથે એના તારણ, એટલે કે તારણ જે છે બરાબર એમાં તારણો કયા કયા છે અને કયા કયા તારણોના આધારે એને કઈ સમજૂતી આપેલી છે તે બરાબર ડિસ્ક્રિપ્શન તમારે ટેક્સ્ટબુક પ્રમાણે યાદ રાખવાનું છે અને બાકીનું જે છે પછી આગળના લેક્ચરમાં મળશું।